ઉગાડે એમ કદી ઉગવાનું નહીં, કોઈ ઉગાડે એમ કદી ઉગવાનું નહીં. આપણે તો આવળ ને બાવળ ની જાત, ઉગવાનું હોય ત્યારે પૂછવાનું નહીં. નહીતર સાહેબ કવિ સંમેલન ની આપ અમને તો નવાઈ લાગે થોડી, ખાચું કે કોર્પોરેશન આટલું સુંદર કામ કરે, એ કવિ સંમેલનનું આયોજન કરે. ધગધગતા તડકાના પેગ ઉપર પેગ અને ઉપરથી આખું વેરાન, એનું કાકા કે ધગધગતા તડકાના પેગ ઉપર પેગ અને ઉપરથી આખું વેરાન, નિરાતે બેસીને જે ભરચક પીવે ને એને પાલવે આ લીલા ગુમાન, એને પાલવે આ લીલા ગુમાન. અરે રોકે કદાચ કોઈ, ટોકે કદાચ કોઈ, મહેફિલ થી કોઈ દિવસ ઉઠવાનું નહીં. આપણે તો આવળ ને બાવળ ની જાત, ઉગવાનું હોય ત્યારે પૂછવાનું નહીં. સાહેબ આ આનંદ જયારે લેતા હોઈએ ત્યારે કે આપણે તો એની એ સમજણ શું રાખવી, આ મસ્તીમાં ખરવું કે ફાલવું, આપણા તો લીલાછમ લોહીમાં લખેલું છે ગમે તે મોસમમાં માલવું. અરે હસવું જો આવે તો હસવું બેફામ, અને આંસુ જો આવે તો લૂછવાનું નહીં. આપણે તો આવળ ને બાવળ ની જાત, ઉગવાનું હોય ત્યારે પૂછવાનું નહીં. ને ઊંડે ને ઊંડે જઈ બીજું શું કરવાનું, ધરવાનું આપણું જ ધ્યાન. ઊંડે ને ઊંડે જઈ બીજું શું કરવાનું, ધરવાનું આપણું જ ધ્યાન. પથ્થર ને માટી ના ભૂસી ભૂસી ને ભેદ કરવાનું લીલું તોફાન. અરે દેખાડે આમ કોઈ દેખાડે તેમ, તોય ધાર્યું નિશાન કદી ચૂકવાનું નહીં. આપણે તો આવળ ને બાવળ ની જાત, ઉગવાનું હોય ત્યારે પૂછવાનું નહીં, પણ ઉગાડે એમ કદી ઉગવાનું નહીં. સાહેબ જો તમને મન થયું હોય કે કવિ સંમેલન કરવું તો ખરેખર કરવું, દર વર્ષે કરવું, અમે ચોક્કસ આવીશું. બહુ જ મારો ઉમળકો હું આ રીતે વ્યક્ત કરું છું. બીજી એક રચના એવી છે, કોમન મેન ની વાત કરવી છે. એક ચક્કી ને ચક્કો મૂંઝાઈ ગયા છે, એક ચક્કી ને ચક્કો મૂંઝાઈ ગયા છે. ચોખા ને મગના બે દાણા હતા ને, હવે ચાંચમાંથી એ પણ છીનવાઈ ગયા છે. એક ચક્કી ને ચક્કો મૂંઝાઈ ગયા છે. કમ્પ્યુટર મોબાઈલ ટીવી છે સોંઘા, પણ એની રંધાય નહીં ખીચડી. ચક્કી ને ચક્કાના જીવન પર ત્રાટકી છે, મોંઘવારી નામે આ વીજળી. કે ફાઈવ સ્ટાર મોલના આ ફાલેલા જંગલમાં નાનકડા સપના ખોવાઈ ગયા છે. એક ચક્કી ને ચક્કો મૂંઝાઈ ગયા છે. મિનરલ વોટર થી તો આંસુ છે સસ્તા, આ દશા થઈ છે. મિનરલ વોટર થી તો આંસુ છે સસ્તા, ને મીઠી પણ લાગશે રસોઈ. ખાંડ માટે તળવળતી કીડીની પાસે જઈ આટલું તો સમજાવો કોઈ. લાગે છે શેરડીના આખા એ વાડને આ લુચ્ચા શિયાળિયાઓ ખાઈ ગયા છે. એક ચક્કી ને ચક્કો મૂંઝાઈ ગયા છે. ચક્કી ને ચક્કો કે
જુઓ સાહેબ, હવે બોલાતું કેમ નથી ચીંચી? ચક્કી ને ચક્કો કે જુઓ સાહેબ, હવે બોલાતું કેમ નથી ચીંચી? એવું તે શું છે આ કંઠમાં? તે લાગે છે મારે છે ડંખ જેમ વીછી. તો એક્સરેમાં જોઈ અને ડોક્ટર બોલ્યા કે ઘણા ડૂમા ગળામાં અટવાઈ ગયા છે. એક ચક્કી ને ચક્કો મંજાઈ ગયા છે. ચોખા ને મગના બે દાણા હતા ને હવે ચાંચમાંથી એ પણ છીનવાઈ ગયા છે. ગઝલો તો તમે મારી બહુ સાંભળી. મહેન્દ્રભાઈ દુહા સાંભળો. દરેક નદીના કાંઠે એક બહુ મોટા માણસ આપણી પરંપરામાં જન્મ્યા છે, કે સરયું તીરે રામજી ને જમુના તીરે શ્યામ. સરયું તીરે રામજી ને જમુના તીરે શ્યામ, સાબરમતીની રેત પર લખબંધાનું નામ. સાબરમતીની રેત પર લખબંધાનું નામ. બીજો દુઓ છે કે ભારતમાં રહેનાર સૌ પાક્કા મુસલમાન. ભારતમાં રહેનાર સૌ પાક્કા મુસલમાન, ભૂખ્યા તરસ્યા લોકને બારે માસ રમજાન. ભૂખ્યા તરસ્યા લોકને બારે માસ રમજાન, કે ભારતમાં રહેનાર સૌ પાક્કા મુસલમાન. કરે કડાકા વીજળી, કરે કડાકા વીજળી ને ગગન ભર્યું ગનગોર. સલીલ કે કરે કડાકા વીજળી ને ગગન ભર્યું ગનગોર, અષાઢ જેવો માસ ને હું ચિતરેલો હું ચિતરેલો હું. તો છેલ્લો દુઓ છે તોરણભાઈ કે તું સાચવશે સી રીતે બોલ મને કીર્તાર. તું સાચવશે સી રીતે બોલ મને કીર્તાર. જૂતા તો જડતા નથી જે મૂક્યા તારે દ્વાર. જૂતા તો કે તું સાચવશે સી રીતે બોલ મને કીર્તાર. જૂતા તો જડતા નથી જે કાઢ્યા તારે દ્વાર. મુક્તક છે કે તકદીરના તકાદા કેવા હતા શું કહીએ. તકદીરના તકાદા કેવા હતા શું કહીએ. ઈશ્વરના બદ ઈરાદા કેવા હતા શું કહીએ. ઈશ્વરના બદ ઈરાદા કેવા હતા શું કહીએ. એણે કહ્યું કે સોજા ને એ કબરમાં સૂતા. એણે કહ્યું કે સોજા ને એ કબરમાં સૂતા. ઈર્ષાદ સીધા સાદા કેવા હતા શું કહીએ. ઈર્ષાદ કેવા સીધા સાદા હતા શું કહીએ. તો કઈ જેમ ઉઘડી શકાતું નથી હું, કે કઈ જેમ ઉઘડી શકાતું નથી હું, ને સમયસર નિખાલસ થવાતું નથી હું. આ સુભાષ દીપ્તિ બંને એક બે ની સાથે એટલા માટે છે કે બંને સમયસર નિખાલસ થયેલા. કે કઈ જેમ ઉઘડી શકાતું નથી હું, ને સમયસર નિખાલસ થવાતું નથી હું. તમે ભૂલવાના હતા કંઈક રસ્તા, પણ હવે આમાંથી ચલાતું નથી. બીજું મુક્તક છે. દ્રશ્યો છે બેસુમાર છે. દ્રશ્યો છે બેસુમાર છે. આંખો છે કે વખાર છે. કે દ્રશ્યો છે બેસુમાર છે. આંખો છે કે વખાર છે. નામ જવા દે ઈશ્વરનું ગામ આખાનો ઉતાર છે. નામ જવા દે ઈશ્વરનું ગામ આખાનો ઉતાર છે. તો એક શુભ મુક્તક છે
કે તોડી ફોડી નાખેલી કશ્તી જુઓ, તોડી ફોડી નાખેલી કશ્તી જુઓ, જહાજવાની આ જબરદસ્તી જુઓ, જહાજવાની આ જબરદસ્તી જુઓ, ને આપ પાછે પગ જરા ચાલી જુઓ, આપ પાછે પગ જરા ચાલી જુઓ, માત્ર છાપા ના જુઓ, પસ્તી જુઓ. અને એક છેલ્લે ગઝલ સંભળાવો. કાયમી આ ઘર નથી, આ ઘર કાયમી નથી, કાયમી આ ઘર નથી, તું સમયથી પર નથી, કાયમી આ ઘર નથી, તું સમયથી પર નથી, આંખનું પાણી તું પા, આંખનું પાણી તું પા, આ ધરા પડતર નથી, આંખનું પાણી તું પા, આ ધરા પડતર નથી. ને બંધ ઘર ખોલાવ નહીં, કે બંધ ઘર ખોલાવ નહીં, બંધ ઘર ખોલાવ નહીં, કોઈ પણ અંદર નથી, બંધ ઘર ખોલાવ નહીં, કોઈ પણ અંદર નથી. ને છેલ્લો શેર છે કે તું હુકમ કરતો નહીં, તું હુકમ કરતો નહીં, કે તું હુકમ કરતો નહીં, કે તું હુકમ કરતો નહીં, શ્વાસ છે ચાકર નથી, હુકમ કરતો નહીં, શ્વાસ છે ચાકર નથી. શરૂઆત કરું. ઓઢું તો ઓઢું હું આષાઢી આવ, ઓઢું તો ઓઢું હું આષાઢી આવ, તારી છત્રીને ઓઢું ન હું. ઓઢું તો ઓઢું હું આષાઢી આવ, તારી છત્રીને ઓઢું ન હું. ભીંજાવાની જ્યાં માંડ મોસમ મળી છે, ત્યાં કોરા રહી કરવું છે શું. જોઈ તપાસીને લીધેલી છત્રી તારી, કાગડો થઈ ન જાય એમ. જોઈ તપાસીને લીધેલી છત્રી તારી, કાગડો થઈ ન જાય એમ. જીવતરના ચોમાસા કોરા કટ જાય, તોય છૂટે ના છત્રીનો પ્રેમ. વરસે વરસાદ ત્યાં જ છત્રી ઉઘાડે, એને શાપ ન દઉં તો બીજું શું. ઓઢું તો ઓઢું હું આષાઢી આવ, તારી છત્રીને ઓઢું ન હું. આપણને રાખીને કોરા ધાકોર, મુઈ છત્રી આ લૂંટી લે લાવ. આપણને રાખીને કોરા ધાકોર, મુઈ છત્રી આ લૂંટી લે લાવ. આવલેથી વરસે છે વાલકની હેલી સજન, છત્રીને છોડીને આવ. ધોધમાર ભીંજાવતા વાદળ શું કહે છે, લે કાનમાં સંભળાવું તને હું. ભીંજાવાની જ્યાં માંડ મોસમ મળી છે, ત્યાં કોરા રહી કરવું છે શું. મમ્મી આજે કરાવી લાવ્યો ફોટો તારો મોટો, મમ્મી આજે કરાવી લાવ્યો ફોટો તારો મોટો, કાચની પેલે પાર શોધતો જાણે તેજ લીસોટો. કોમ્પ્યુટરની ખરી કરામત જુદી લાગતી તું, ભીંતે શોભે એવી ફ્રેમમાં મઢાવી લાવ્યો હું. તારો એકે સારો ફોટો નહોતો આપણા ઘરમાં, સ્મૃતિએ તારી ઝાંખી પાંખી થઈ ચાલી ભીતરમાં. લગ્ન પ્રસંગના ગ્રુપ ફોટોમાં માંડ જણાયો ચહેરો, ધોળા વાળ અને આંખો ઉપર ચશ્મા ભરતા પહેરો. કાન ગળામાં નહીં ઘરેણા, કેવળ ચાંદલો ભાલે. મમ્મી આવો ફોટો કોઈ જુએ તો શું ધારે. ફોટોગ્રાફર મિત્ર છે મારો, કમી કરી દીધી પૂરી. નાજુક નમણા ઘરેણાથી હવે લાગે છબી મધુરી. કોમ્પ્યુટરના કસબીએ પહેરાવ્યા કંઈ દાગીના, કાનમાં હીરાની બુટ્ટી, હારમાં જડતર મીના. નવી નવી ટેકનોલોજીએ કીધી અજબ કમાલ, કાળા ધોળા ફોટામાં ઉડાડ્યો રંગ ગુલાલ. રેશમી સાડીના પાલવની ઝલક શોભતી સુંદર, મમ્મી તું બદલાઈ ગઈ આ ફોટો ફ્રેમની અંદર. રાતે મારા સપને આવી, હાથ ફેરવી માથે, મમ્મી બોલી, બેટા મારા શું કીધું તે હાથે. બેટા મને તું ખૂબ ગમે છે, મારી જાડી ખાધી, જિંદગી જીવી ફોટામાં પણ રહેવા દેને સાદી. સાદગી કેરી શરમ મને ના નડી કદી જીવનભર,
સ્વમાનથી જીવું છું, માન્યો છે જીવનને અવસર, જોડી જોડીને પાઈ પાઈ બનાવ્યું છે ઘરનું ઘર, તમે સજાવો એને, એને ઓર બનાવો સુંદર, જતા જતા એક વાત કહું તને, ખર્ચો ના કર ખોટો, જતા જતા એક વાત કરું તને, ખર્ચો ના કર ખોટો, ફોટોથી શોભે છે ફ્રેમ, ના ફ્રેમથી શોભે ફોટો, ગાલ ઉપર દઈ હળવી ટપેલી, ગાળ ઉપર દઈ હળવી ટપલી, મમ્મી ક્યાંક સરી ગઈ, આંખ ખુલી ગઈ મારી, ત્યારે ફોટામાંથી હસી ગઈ. અને ત્રીજી રચના, એમ પૂછીને થાય નહીં પ્રેમ, દરિયાના મોજા કે રેતીને પૂછે તને વિજાવું ગમશે કે કેમ, એમ પૂછીને થાય નહીં પ્રેમ, ચાહવા ને ચૂમવામાં ઘટનાનો ભેદ નથી, એકનો પર્યાય થાય બીજું, આંખોનો આવકારો વાંચી લેવાનો, ભલે ગોઠોથી બોલે કે ખીજું, ચાહે તે નામ તેને દઈજો તમે રે ભાઈ, અંતે તો હેમનું હેમ, એમ પૂછીને થાય નહીં પ્રેમ, ને પગલે પગલે જો તમે પૂછા કરો તો પછી કાયમ ના રહેશો પ્રવાસી, પગલે પગલે જો તમે પૂછા કરો તો પછી કાયમ ના રહેશો પ્રવાસી, મન મૂકી મોહરશો તો મળશે મુકામ, એનું સરનામું સામી અગાશે, પગલે પગલે જો તમે પૂછા કરો તો પછી કાયમ ના રહેશો પ્રવાસી, મન મૂકી મોહરશો તો મળશે મુકામ, એનું સરનામું સામી અગાશી, મનગમતો મોગરો મળશે, વટાવશો વાંધાની વાડ જેમ જેમ, એમ પૂછીને થાય નહીં પ્રેમ, દરિયાના મોજા એ રેતીને પૂછે તને બીજા હું ગમશે કે કેમ. બેને કહ્યું કે સરકારમાં હોવા છતાં કવિતા, ખરેખર હું વારંવાર કહું છું કે સૌથી વધારે સંવેદનાની ક્યાંય જરૂર હોય તો સરકારી વહીવટમાં છે. ગઝલના કેટલાક શેર, સુખ વિશે જ્યાં હેસિયતની બહાર બોલ્યો, સુખ વિશે જ્યાં હેસિયતની બહાર બોલ્યો, સ્વપ્ન જુએ છે તરત અંધાર બોલ્યો, સુખ વિશે જ્યાં હેસિયતની બહાર બોલ્યો, સ્વપ્ન જુએ છે તરત અંધાર બોલ્યો, કોઈ ના માન્યું વધારે સાવ બગડ્યું, કોઈ ના માન્યું વધારે સાવ બગડ્યું, હા ઘણી વેળા થયું બેકાર બોલ્યો, હા ઘણી વેળા થયું બેકાર બોલ્યો, લાગણી સ્પર્શી અને મૂંગી રહી ગઈ. સલીલભાઈ, લાગણી સ્પર્શી અને મૂંગી રહી ગઈ, આવડે એવું બધું વ્યવહાર બોલ્યો, આવડે એવું બધું વ્યવહાર બોલ્યો, કેટલા વર્ષો ગયા એ ભૂસવામાં, કેટલા વર્ષો ગયા એ ભૂસવામાં, ક્રોધમાં જે શબ્દ હું બેચાર બોલ્યો, કેટલા વર્ષો ગયા એ ભૂસવામાં, ક્રોધમાં જે શબ્દ હું બેચાર બોલ્યો, ખૂબ ઊંડી છે કહી સૌએ વધાવી, ખૂબ ઊંડી છે કહી સૌએ વધાવી, વાત મામૂલી અગર વગદાર બોલ્યો, વાત મામૂલી અગર વગદાર બોલ્યો, એક વેળા સાંભળ્યું મેં આત્માનું, એક વેળા સાંભળ્યું મેં આત્માનું, ત્યારથી વચ્ચે એ વારંવાર બોલ્યો, એક વેળા સાંભળ્યું મેં આત્માનું, ત્યારથી વચ્ચે એ વારંવાર બોલ્યો, સુખ વિશે જ્યાં હેસિયતની બહાર બોલ્યો, સ્વપ્ન જુએ છે તરત અંધાર બોલ્યો. બીજી એક ગઝલ છે કે દરેક વખતે તું શંકાઓ કા ઉઠાવે છે, દરેક વખતે તું શંકાઓ કા ઉઠાવે છે, ખબર છે કિંમતી એક એક પળ ગુમાવે છે, ખબર છે કિંમતી એક એક પળ ગુમાવે છે, બધું જ મૂર્તિ ઉપર યંત્રવત ચઢાવે છે, બધું જ મૂર્તિ ઉપર યંત્રવત ચઢાવે છે, ધર્મ કરે છે કહી મનને મનાવે છે, ધર્મ કરે છે કહી મનને મનાવે છે, છે સત્ય એ જ કશું પણ હજુ નથી છૂટ્યું, છે સત્ય એ જ કશું પણ હજુ નથી છૂટ્યું, હજુ ત્યાગ કર્યો કેટલો ગણાવે છે,
હજુ એ ત્યાગ કર્યો કેટલો ગણાવે છે ને વંશ વેલાની તકતીઓ પણ મુકાવે છે. એ દાન રૂપે પણ સોદાઓ કંઈક પતાવે છે, એ દાન રૂપે સોદાઓ પણ કંઈક પતાવે છે. અને શેર છે ચિનુભાઈ કે ઘણા વિકૃત છે ઉપકાર કરનારા અહીંયા, ઘણા વિકૃત છે ઉપકાર કરનારા અહીંયા, એ ગણાવે છે જીવનભર ને નિભાવે છે. ઘણા વિકૃત છે ઉપકાર કરનારા અહીંયા, એ ગણાવે છે જીવનભર ને રીવાવે છે. આ સપનાઓ આ ઈચ્છાઓ તો ચાલબાજી છે, આ સપનાઓ આ ઈચ્છાઓ તો ચાલબાજી છે. ગુલામ તો તને તારું જ મન બનાવે છે, ગુલામ તો તને તારું જ મન બનાવે છે. બની શકે તો પળે પળને જીવી લે ઝૂમી, જીવે છે એ જ જે સઘળી ફિકર ફગાવે છે, જીવે છે એ જ જે સઘળી ફિકર ફગાવે છે. દરેક વખતે તું શંકાઓ કા ઉઠાવે છે, ખબર છે કેમથી એક એક પળ ગુમાવે છે. અને છેલ્લી ગઝલ છે કે તું સહજ ભાવથી જગાડે છે, ઈશ્વર સંત આ બધાના સંદર્ભમાં છે કે તું સહજ ભાવથી જગાડે છે પણ મને લાગતું દજાડે છે, પણ મને લાગતું દજાડે છે. એકબીજાને સૌ નિભાવે પણ, એકબીજાને સૌ નિભાવે પણ બોજ પોતાનો સૌ ઉપાડે છે, બોજ પોતાનો સૌ ઉપાડે છે. તે કહ્યું તેથી સત્ય બોલ્યો તો, તે કહ્યું તેથી સત્ય બોલ્યો તો, આટલું ખોટું ક્યાં લગાડે છે, આટલું ખોટું ક્યાં લગાડે છે. ને લાગણીઓ સમજણી ક્યાં થઈ છે, લાગણીઓ સમજણી ક્યાં થઈ છે. એ જ ઘર ઘર હજુ રમાડે છે, એ જ ઘર ઘર હજુ રમાડે છે. આ સંબંધોએ ખેલ જાદુના અંકિત, આ સંબંધોએ ખેલ જાદુના રોજ આશ્ચર્ય બહુ પમાડે છે, આ સંબંધોએ ખેલ જાદુના રોજ આશ્ચર્ય બહુ પમાડે છે. મૂળ એકે હર્ષ શું ચોંટે, રોજ વાવે છે ને ઉખાડે છે. મૂળ એકે હર્ષ શું ચોંટે, રોજ વાવે છે ને ઉખાડે છે. તું સહજ ભાવથી જગાડે છે પણ મને લાગતું દજાડે છે. એક આરંભ જ વરસાદી વાતાવરણમાં થયો હતો એ સ્મરણ, પછી બીજું બધું આવ્યું પણ પહેલું એમને રહ્યું એટલે વરસાદી વાતાવરણની રચનાઓ. ક્યાંક પડ્યો વરસાદ નદીમાં પૂર આવ્યો, ક્યાંક પડ્યો વરસાદ ઉપરવાસ, ક્યાંક પડ્યો વરસાદ નદીમાં પૂર આવ્યા, વહી રહ્યો ઉન્માદ નદીમાં પૂર. ક્યાંક પડ્યો વરસાદ નદીમાં પૂર આવ્યા, વહી રહ્યો ઉન્માદ નદીમાં પૂર આવ્યા, છોડ ઉછળે છોડ નદીમાં પૂર આવ્યા, છોડ ઉછળે છોડ નદીમાં પૂર આવ્યા, આભ લગા અંભોળ નદીમાં પૂર આવ્યા, છોડ ઉછળે છોડ નદીમાં પૂર આવ્યા, આવ લગા અંગોર નદીમાં પૂર આવ્યા, જળને ઝીણે સૂર નદીમાં પૂર. આ બીજા જ કોઈ પૂરની વાત છે. જળને ઝીણે સૂર નદીમાં પૂર આવ્યા, અમે તણાયા દૂર નદીમાં પૂર. જળને ઝીણે સૂર નદીમાં પૂર આવ્યા, અમે તણાયા દૂર નદીમાં પૂર આવ્યા, ક્યાં કાંઠો ક્યાં ગામ નદીમાં પૂર આવ્યા, ક્યાં કાંઠો ક્યાં ગામ નદીમાં પૂર આવ્યા, ભૂલી ગયા નિજ નામ નદીમાં, ક્યાં કાંઠો ક્યાં ગામ નદીમાં પૂર આવ્યા, ભૂલી ગયા નિજ નામ નદીમાં પૂર આવ્યા, ક્યાં પડ્યો વરસાદ નદીમાં પૂર આવ્યા, વહી રહ્યો ઉન્માદ. સામા ગામનું સાવ છેવાડું ખોરડું એવું એક ચોમાસે આંખમાં આવ્યું, સામા ગામનું સાવ છેવાડું ખોરડું એવું એક ચોમાસે આંખમાં આવ્યું, ઉડતા ઓલ્યા પંખેરુને જાણ થઈ તે ગીત જોડ્યાને વન ગજાયું, સામા ગામનું સાવ છેવાડું ખોરડું એવું એક ચોમાસે આંખમાં આવ્યું, સામા ગામનું સાવ છેવાડું ખોરડું એવું એક ચોમાસે આંખમાં આવ્યું, ઉડતા ઓલા પંખેરુને જાણ થઈ તે ગીત જોડ્યાને વન ગજાયું, સામા ગામનું સાવ છેવાડું ખોરડું એવું એક ચોમાસે આંખમાં.
કચ્છમાં વેતળ નદી નીરની નમણાઈમાં નૈણ જગોયા. વચમાં વેતળ નદી નીરની નમણાઈમાં નૈણ જગોયા. ભાઈએ ઊંચા લહેરિયા એને આ ભીલોયા. દૂરને ઓલે ડુંગર ડુંગર નીલમ કોયા. જેમ ધરાના સાત જન્મનું હોય કોળામણ સામટું આવ્યું. સામા કામનું સાવ કેવાળું ખોળનું એવું એક ચોમાસું. વચમાં વેતળ નદી નીરની નમણાઈમાં નૈણ જગોયા. હૈયે ઊંચા લહેરિયા એને આ ભીલોયા. દૂર ને ઓલે ડુંગર ડુંગર નીલમ કોયા. જેમ ધરાના સાત જન્મનું હોય કોળામણ સામટું આવ્યું. સામા ગામનું સાવ છેવાડું ખોળું એવું એક ચોમાસે આગળ. કેટલી વેળા આભને ભરી આપ ઘેરાયું. કેટલી વેળા આભને ભરી આપ ઘેરાયું. કેટલી વેળા ધોરીએ ધોરીએ ક્યારે ક્યારે નીર રેલાયું. કેટલી વેળા કેટલી વેળા આભને ભરી આપ ઘેરાયું. કેટલી વેળા ધોરીએ ધોરીએ ક્યારે ક્યારે નીર રેલાયું. કેટલી વેળા કાળને કાંઠે ઈ જ આ ખેતર. કેટલું લણ્યું કેટલું વાવ્યું. ઈ દનની ઘડી આજનો દાડો કોઈ ચોમાસું હાથમાં આવ્યું. સામા ગામનું સાવ કહેવાયું એવું એક ચોમાસું હાથમાં આવ્યું. કેટલી વેળા આપને ભરી આપ ઘેરાયું. કેટલી વેળા ધોરીએ ધોરીએ ક્યારે ક્યારે નીર ઘેરાયું. કેટલી વેળા કાળને કાંઠે બીજા ખેતર. કેટલું રહ્યું કેટલું વાળ્યું. ઈ દનની ઘડી આજનો દાડો કોઈ ચોમાસું હાથમાં આવ્યું. સામા ગામનું સાવ છેવાડું ખોળું એવું એક ચોમાસું. હું તો ધરાનો વાસ છું. હું પુષ્પનો પ્રવાસ છું. હું તો ધરાનો વાસ છું. હું પુષ્પનો પ્રવાસ છું. નથી તો ક્યાંય પણ નથી. જુઓ તો આસપાસ છું. હું તો ધરાનો વાસ છું. હું પુષ્પનો પ્રવાસ છું. નથી તો ક્યાંય પણ નથી. જુઓ તો આસપાસ. ન જામ કે ન સાકી છું. ન હું કશાની પ્યાસ. ન જામ કે ન સાકી છું. ન હું કશાની પ્યાસ છું. મદિર ગગનથી નીતર્યા કુમારનો વિલાસ છું. ન જામ કે ન સાકી છું. ન હું કશાની પ્યાસ છું. મદિર ગગનથી નીતર્યા કુમારનો વિલાસ છું. અહીં પ્રથમ પરોઢના પ્રશાંત આ સરોવરે. અહીં પ્રથમ પરોઢના પ્રશાંત આ સરોવરે. કમલ સમા ઉઘાડનો અશબ્દ હું ગુજાત છું. અહીં પ્રથમ પરોઢના પ્રશાંત આ સરોવરે. કમલ સમા ઉઘાડનો અશબ્દ હું ગુજાત છું. અહીં પ્રથમ પરોઢના પ્રશાંત આ સરોવરે. કમલ સમા ઉઘાડનો અશબ્દ હું ગુજાત છું. હું ત્યાં જ છું હતો. હું જ્યાં હું સહેજ પણ ખસ્યો નથી. હું ત્યાં જ છું હતો. હું જ્યાં હું સહેજ પણ ખસ્યો નથી. અને અનાદિકાળથી જ હું સતત પ્રવાસ છું. ત્યાં જ છું હતો. હું જ્યાં હું સહેજ પણ ખસ્યો નથી. અને અનાદિકાળથી જ હું સતત પ્રવાસ છું. નિષેધ કોઈનો નહીં. વિદાય કોઈને નહીં. નિષેધ કોઈનો નહીં. વિદાય કોઈને નહીં. હું શુદ્ધ આવકાર છું. સર્વનો સમાસ છું. નિષેધ કોઈનો નહીં. વિદાય કોઈને નહીં. હું શુદ્ધ આવકાર છું. હું સર્વનો સમાસ છું. હું તો ધરાનો વાસ છું. હું પુષ્પનો પ્રવાસ છું.